સમીર જ્યાં રહે છે શહેરના તે ભાગમાં ત્યાં 461 રહેઠાણ છે. તેણે ગણતરી કરી કે તે રહેઠાણમાંથી 352 એપાર્ટમેન્ટ છે, કેટલા રહેઠાણ એપાર્ટમેન્ટ નથી. હંમેશાની જેમ તમે વિડીયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. તો આપણે અહીં 461 રહેઠાણથી શરૂઆત કરીએ છીએ. માટે 461 અને આપણે એ જાણવા માંગીએ છીએ કે તેમાંના કેટલા રહેઠાણ એપાર્ટમેન્ટ નથી. માટે આપણે એવી સંખ્યા લઈશું જે એપાર્ટમેન્ટ છે. તે કહે છે કે રહેઠાણમાંથી 352 એપાર્ટમેન્ટ છે. તેથી આપણે અહીં એ સંખ્યા લઈશું જે અપાર્ટમેન્ટ છે. આ બાદબાકી કરતા આપણી પાસે જે સંખ્યા બાકી રહેશે તે સંખ્યા એપાર્ટમેન્ટ ન હોય તેવા રહેઠાણ છે. તેથી આપણે ફક્ત 461 ઓછા 352 શું થાય તે જ શોધવાનું છે. આપણે બીજા વિડીયોમાં વાત કરી ગયા છીએ કે આ બાદબાકી કરવાની ઘણી રીતો છે. આપણે 352 ને જુદી જુદી સ્થાન કિંમતોમાં વિભાજિત કરી શકીએ. આપણે કહી શકીએ કે આના બરાબર 461 ઓછા 300 એટલે કે 300 ઓછા 5 દશક એટલે કે 50 ઓછા 2 એકમ થાય. જો આપણે 461માંથી 300 ને બાદ કરીએ તો આપણી પાસે 161 બાકી રહે. આપણે 400માંથી 300 ને દૂર કરી રહ્યા છીએ અને પછી તેમાંથી 50 ને બાદ કરીએ તો 61 ઓછા 50 શું થાય? તેના બરાબર 11 થશે. માટે 161 ઓછા 50 બરાબર 111. અથવા જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો તમે અહીં 6 દશકમાંથી 5 દશક ને દૂર કરી રહ્યા છો. તેથી તમારી પાસે 1 દશક બાકી રહે. આમ 100, 1 દશક અને 1 એકમ. માટે આનો જવાબ 111 થાય. ત્યારબાદ આપણે તેમાંથી 2 ને બાદ કરીએ. 11 ઓછા 2 9 થાય. તેથી 111 ઓછા 2 109 થાય. પરંતુ મેં અગાઉ કહ્યું તે પ્રમાણે બાદબાકી કરવાની ઘણી રીત છે. તમે એવું વિચારી શકો કે 352 બાદ કરવા કરતા 350 ને બાદ કરવું સરળ છે. તેથી તમે આ બંને સંખ્યામાંથી 2 ને બાદ કરો. આપણે 461માંથી 2 બાદ કરીએ. જો 461માંથી 1 બાદ કરીએ તો 460 બાકી રહે અને તેમાંથી ફરી એક વખત 1 બાદ કરીએ તો 459 બાકી રહે. ઓછા 352માંથી 2 બાદ કરીએ તો 350 બાકી રહે. અહીં આ કરવા પાછળનો ખ્યાલ એ છે કે જો તમે એક સમાન સંખ્યાને ઉમેરો અથવા બાદ કરો તો 2 સંખ્યા વચ્ચેનો તફાવત બદલાતો નથી. હવે અહીં તમે એવું વિચારી શકો કે 400 ઓછા 300 બરાબર 100 થાય. 59 ઓછા 50 બરાબર 9 થાય. આમ તમને પરિણામ એક સમાન જ મળશે. પરંતુ અહીં મહત્વની બાબત એ છે કે આપણે 461માંથી 352 ને બાદ કરવાનું છે અને તેની ગણતરી કરવા માટેની ઘણી રીતો છે.